કેમ છો બધા મજામાં ને? બધાને મારા જય શ્રી કૃષ્ણ। ચાલો આજે આપણે શું બનાવીશું? આજે આપણે હાંડવો બનાવશું। એકદમ ટેસ્ટી અને હેલ્ધી હાંડવો બનાવશું। તેના માટે મેં સામગ્રી લીધી તે તમને બતાવી દઉં। તેના માટે મેં લીધા છે મકાઈ અને વટાણા બાફેલા છે, લીલું લસણ છે, કોથમીર, ગોળ છે, મીઠું, હળદર, હિંગ, આદુ મરચાં લસણની પેસ્ટ છે સૂકી, ગાજર છે, દૂધી છે અને જે આપણો હાંડવાનો ઢોકળાનું ખીરું આવે છે ને લોટ તે મેં લીધું છે, પણ મેં ઘરે દળ્યું છે ઘંટીમાં। એમાં મેં 2 વાટકી ચણાની દાળ લીધી છે, 1 વાટકી ચોખા લીધા છે, 1 વાટકી અડદ દાળ લીધી છે, 1 વાટકી છડિયા દાળ લીધી છે અને 3 થી 4 ચમચી તુવેર દાળ નાખી છે અને થોડાક મેથીના દાણા નાખ્યા છે એમાં। એને મેં પીસી લીધું છે। એને મેં રાત્રે ખીરું પલાળી રાખ્યું હતું। આ ખીરું છે, જો આવી રીતના કરતા આ ખીરું મેં રાત્રે પલાળી રાખ્યું હતું એટલે આથો સરસ આવી ગયું છે। ચલો આપણે તૈયારી કરીએ। પહેલા આપણે એમાં દૂધી નાખી દઈશું, ગાજર નાખી દઈશું। જો વાસણ નાનું પડે તો થોડુંક મોટું લઈ લેતા। જો તમારું વાસણ થોડુંક નાનું પડે તો મોટું લેજો। મેં બદલાવ્યું છે વાસણ, કેમ કે મારું વાસણ નાનું પડતું હતું। એમાં આપણે સૂકો લસણ, આદુ મરચાંની પેસ્ટ નાખીશું, બાફેલી મકાઈ અને વટાણા નાખીશું, લીલું લસણ છે જે મેં ધોઈને રાખ્યું હતું, લીલા ધાણા છે તેને પણ મેં ધોઈને રાખ્યા હતા, થોડીક હળદર છે, મીઠું તમારા સ્વાદ પ્રમાણે, આ ગોળ છે, ગોળ પણ તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો। આ મરચાંની ભૂકી છે તે પણ તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો। જો તમને તીખું ભાવતું હોય તો તીખું કરજો। હવે આ બધું આપણે મિક્સ કરી લેશું। જો મેં એકદમ સરસ મિક્સ કરી લીધું છે। હવે તેના માટે આપણે વઘાર કરીશું। તેના માટે તેલ લીધું છે, તેલને ગરમ કરવા મૂકીએ। મારી પાસે આવ્યો હાંડવાનો કુકર છે, એમાં મેં મૂક્યું છે। તમારા પાસે જો ન હોય તો તમે નોનસ્ટિક વાસણમાં મૂકી શકો છો। મારા જો વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। આ હાંડવાનો લોટ તમે ઘરે દળશો તો બહુ સરસ દળાશે અને તમે ઘંટીમાં પણ દળાવી શકો છો। મારી રેસીપીના માપ હું નીચે આપું છું તો તમે જરૂરથી વાંચજો। એકવાર ટ્રાય કરજો, બહુ સરસ બનશે, એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે। આપણું તેલ આવી ગયું છે, એમાં વઘાર કરીએ આપણે। થોડુંક જીરું ઉમેરશું, થોડીક રાઈ ઉમેરશું, થોડીક હિંગ નાખશું, આ મીઠો લીમડો છે તેને ઉમેરશું આપણે, આ સૂકા મરચાં છે વઘાર માટેના તે ઉમેરીશું અને ગેસ બંધ કરી ને પછી આપણે તલ ઉમેરીશું। તલ એવા સારા પ્રમાણમાં ઉમેરજો, તેનો ટેસ્ટ બહુ સરસ લાગે છે। જે વઘાર તૈયાર કર્યું હતું આપણે થોડુંક આમાં ઉમેરી દઈએ અને થોડુંક ઉપરથી રેડશું આપણે। જુઓ મેં આમાં વઘાર નાખી દીધું છે થોડુંક, એકદમ મિક્સ કરી લેજો। અને હાંડવાને સોફ્ટ બનાવવા માટે આપણે થોડીક સોડા ઉમેરીશું। જે આપણે ખાવાની સોડા આવે છે ને તે જ મેં ઉમેરી છે, અડધી ચમચી। તેના ઉપર થોડુંક પાણી નાખજો
જે હાંડવાનું કુકર મેં ગરમ કરવા મૂક્યું હતું તે મારું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે હાંડવો નાખી દઈશું. જો તમારા પાસે ન હોય તો તમે ઘરમાં નોનસ્ટિક વાસણમાં કરી શકો છો. આ બધું આપણે નાખી દીધું છે. આમાં થોડી વાર ગેસ ફૂલ રાખીશું, પછી ધીમો કરશું. હવે આપણે ઉપરથી થોડુંક વઘાર રેડી દઈએ. એમાં તલ બહુ સરસ લાગે છે. મેં હાંડવાના કુકરમાં નાખી દીધું છે. હવે આપણે ઉપર થોડી કોથમીર ઉમેરીશું. અને થોડીક મરચાંની ભૂકી ભભરાવીશું, જે દેખાવમાં સરસ લાગે. હવે આને 5 મિનિટ ગરમ ગેસમાંથી મૂકજો. ફૂલ ગેસમાંથી મૂકજો 5 મિનિટ. અને પછી 45 મિનિટ એને ધીમા તાપે થવા દેજો. જે થઈ જાય પછી હું તમને બતાવું. જો આપણો હાંડવો તૈયાર છે. હવે હું તમને પીસ કરી કાઢીને બતાવું છું તમને. આ તૈયાર થઈ ગયું છે. અમે 45 મિનિટ રાખ્યો તો શેકવા માટે. જો આપણો હાંડવો તૈયાર છે. તેને મેં ગ્રીન ચટણી અને લાલ ચટણીથી સર્વ કર્યો છે. એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી થયો છે. અંદર ખાવામાં એકદમ સોફ્ટ છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો એકવાર, સરસ બનશે. અને બધાને મારા જય માતાજી.